ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો મસલ ફિઝિયોલોજીની અંદર આપણે આગળ લાસ્ટ ચેપ્ટર કન્ટિન્યુ કરીએ છીએ, વિચ ઇઝ એન્ડ્યુરન્સ ઓફ મસલ. બુક કે સેમ્બ્યુલિંગમ અને ચેપ્ટર 35. Let's start. Okay, so 3 factors are essential for the contraction of skeletal muscle. First, strength of the skeletal muscle, power of the muscle, endurance of muscle. ઓકે, 3 વસ્તુ જરૂરી છે: સ્ટ્રેન્થ, પાવર અને એન્ડ્યોરન્સ. સ્ટ્રેન્થ ક્ષમતા, પાવર એટલે કેટલું જોર છે, અને એન્ડ્યોરન્સ ઓફ ધ મસલ્સ એટલે એન્ડ્યોરન્સનો એક્ઝેક્ટ મિનિંગ લેસ વેઇટ. ચલો આપણે જોઈ લઈએ. એટલે એન્ડ્યોરન્સ એટલે છે ને, આઈ થિંક પેલું કેટલું અડીખમ છે એવું કહી શકાય. ઓકે, સહનશીલતા. હા, ધૈર્ય, કેપેબલ. આમાં એકચ્યુઅલમાં ગુજરાતી મિનિંગ ઉપર પાક્કું ના જવાય. આમાં વાત એવી નથી કે ભાઈ મસલ કેટલું સહનશીલ છે. વેઇટ, એન્ડ્યોરન્સ, એબિલિટી ટુ એન્ડ્યોર એન્ડ અનપ્લેઝન્ટ ઓર ડિફિકલ્ટ પ્રોસેસ, એટલે ઇન શોર્ટ કેટલું અડીખમલી ઊભો રહી શકે છે, એ રીતની વાત છે. બરાબર. સો ધ સ્ટ્રેન્થ એન્ડ પાવર ઓફ મસલ આર ઓફ 2 ફેક્ટર which determine the endurance of muscle. Power of the muscle is developed by the strength of the muscle. મસલની કેટલી તાકાત છે એટલા પ્રમાણે એટલો ફોર્સ, એટલો પાવર જનરેટ કરી શકે છે. સે સપોઝ આમાં પાવર ને સ્ટ્રેન્થમાં છે ને કન્ફ્યુઝ નહીં થવાનું. શું કઈ રીતે કે તમે ફૂટબોલને પગથી જેટલી જોરથી કિક મારી શકો ને, જેટલો દૂર મોકલી શકો એટલો હાથથી દૂર ના મોકલી શકો. એટલે ફેંકવાની વાત નથી આવતી, આમ ફ્લેક્શનથી મારવાની વાત આવે છે. બરાબર. એટલે કહેવાનો મતલબ એટલો કે ઓકે ચલો, તમે કોઈને જોરથી કિક મારો ને અને કોઈને જોરથી લાફો મારો, બેમાંથી વધારે જોર શેમાં આવશે? પગમાં આવે. કેમ? કારણ કે આપણા હેમસ્ટ્રિંગ મસલ, આપણા થાઇઝના મસલ્સનો સ્ટ્રેન્થ વધારે છે, એટલે એ પાવર વધારે જનરેટ કરી શકશે. ઓકે, એટલે એ રીતનો ડિફરન્શિએટ તમને કહું છું. એન્ડ્યોરન્સની વાત કરો તો એટલે ચલો ઉભારો એક જ મિનિટ. અગર ચલો ને આમાં પણ સપોઝ એવું માની લો કે તમે હેન્ડ સ્ટેન્ડ કરી શકો છો. બરાબર. આખું પેલું ઊંધા હાથ ઉપર ઊભા રહી શકો છો, ઊંધા. તમે પગથી જેટલું ચાલી શકશો ને એટલું હાથથી નહીં ચાલી શકો. નોટ બિકોઝ ઓફ તમને સ્ટેબિલિટીનો પ્રોબ્લેમ છે કેટલા માટે, બટ પગના મસલ્સનો એન્ડ્યોરન્સ પાવર વધારે છે. સમજો છો કે એ વધારે સમય સુધી કોન્ટ્રેક્શન ને રિલેક્સેશનની પ્રોસેસ ઘણો લાંબો સમય સુધી, એની કેપેબિલિટી વધારે છે. બરાબર. એ રીતની વાત એન્ડ્યોરન્સ માટે આવે છે. ધ સ્ટ્રેન્થ એન્ડ પાવર ઓફ ધ મસલ આર ઓફ 2 ફેક્ટર વિચ ડિટરમાઇન ધ એન્ડ્યોરન્સ ઓફ ધ મસલ્સ. પાવર ઓફ ધ મસલ ઇઝ ડેવલપ બાય ધ સ્ટ્રેન્થ ઓફ ધ મસલ્સ. ચલો જોઈએ છે હવે. તો સ્ટ્રેન્થ ઓફ ધ મસલ. Maximum force that can be developed during the contraction is known as the strength of the muscles. એટલે એક કોન્ટ્રેક્શનની અંદર તમે કેટલું મેક્સિમમ ફોર્સ લગાવી શકો છો એને એ મસલ્સની સ્ટ્રેન્થ કહેવાય છે. એઝ એક્ઝામ્પલ, તમને ને તમારા ફ્રેન્ડને મેં બંને જણને તમને 5 કિલોનું ડમ્બેલ્સ આપ્યું છે, તમને તમારા ફ્રેન્ડને 10 કિલોનું ડમ્બેલ્સ આપ્યું છે, અને બંનેને હાથ ઊંચો કરવાનું કહું છું તો બંને લિમિટની વાત છે. ચલો ને, બંનેને વારા પરથી બધા અલગ અલગ ડમ્બેલ્સ ઊંચા કરવડાયા, પણ તમારી મેક્સિમમ લિમિટ 10 કિલો સુધી આવી. 10થી 11 કિલો ઉપર જવું તો તમારો હાથ ઊંચો થતો નથી, જ્યારે તમારો ફ્રેન્ડ 15 કિલો સુધી એ ઇઝીલી ઊંચું કરી શકે છે. તો એનો મતલબ શું થયો કે એની અંદર સ્ટ્રેન્થ વધારે છે. બરાબર. મેક્સિમમ ફોર્સ ધેટ કેન બી ડેવલપ ડ્યુરિંગ ધ કોન્ટ્રેક્શન ઇઝ નોન એઝ ધ સ્ટ્રેન્થ ઓફ ધ મસલ્સ. It is defined as the maximum contractile force produced per square centimeter of cross-section area of skeletal muscle. જો skeletal muscle નામ cross sectionમાં વિભાજિત કરી દઈએ અને પર સ્ક્વેર સેન્ટીમીટરે જેટલો ફોર્સ લાગતો હશે એની ગણતરી થતી હોય છે. એટલા માટે ધ નોર્મલ ફોર્સ પ્રોડ્યુસ બાય ધ મસલ ઇઝ અબાઉટ 3 to 4 કિલો પર સેન્ટીમીટર સ્ક્વેર એરિયા ઓફ ધ મસલ્સ. ઓકે, આ રીતનો નોર્મલ સ્ટ્રેન્થની ફોર્સ આપણે મેજર કરતા હોઈએ છીએ. બેઝિકલી થાય કઈ રીતે? તો ઇટ ઇઝ ડિફાઇન્ડ એઝ ધ મેક્સિમમ કોન્ટ્રાક્ટાઇલ ફોર્સ પ્રોડ્યુસ પર સ્ક્વેર સેન્ટીમીટર ઓફ ક્રોસ સેક્શન
cross-sectional area of skeletal muscle. The normal force produced by a muscle is about 3 થી 4 કિલો પર સેન્ટીમીટર સ્ક્વેર area of the muscles. If the size of muscle is more, the strength develop also will be more. જો મસલ્સ વધારે મોટા હશે, એટલે ઓબ્વિયસ વસ્તુ છે, મોટો માણસ હોય તો એનામાં નોર્મલી જ પાવર વધારે હોય. બંને સપોઝ ચલો ને એવું માની લો કે બંને આપણે એક્સરસાઇઝ નથી કરતા બે નોર્મલ માણસો આપણે લઈએ છે. એમાંથી એકનું કદ બહુ જ મોટું છે, 6 ફૂટનો છે ને એકદમ આમ વેલ ટુ ડુ છે. બીજાનો પણ ખાલી હાઇટ ઓછી છે, પણ બાકી એક સ્ટ્રેચર વાઇઝ જોવા જઈએ તો એઝ ઇટ ઇઝ નોર્મલ જ છે એનું કોન્સ્ટિટ્યુશન. સો બંને સરખા કોન્સ્ટિટ્યુશનવાળા પણ પેલો વધારે હાઇટવાળો હશે તો ઓબ્વિયસલી એના મસલ્સની સાઇઝ વધારે હશે. હાઇટ વધારે ઓબ્વિયસલી સાઇઝ વધારે જ થાય, બરાબર. પછી અલગ વસ્તુ છે, ડિફરન્શિએટ એ રીતે નહીં કરવાનું પેલા જીમમાં મોકલ્યો ને આમ તો કર્યો. બંને નોર્મલ માણસોની જ વાત કરી રહ્યો છું. તો જેના મસલ્સની સાઇઝ વધારે હશે એ વધારે ફોર્સ ડેવલપ કરી શકશે. સો ઇફ ધ સાઇઝ ઓફ મસલ્સ ઇઝ મોર, ધ સ્ટ્રેન્થ ડેવલપ ઇઝ ઓલ્સો વિલ બી મોર. The size of the muscle can be increased either by exercise or by some hormones like androgens. ઓબ્વિયસલી આપણે એક્સરસાઇઝથી વધારી શકીએ. એક્સરસાઇઝ કરવાથી સાઇઝ મોટી થતી જાય છે મસલ્સની અને પાવર પણ વધતો જાય છે, સ્ટ્રેન્થ પણ વધતી જાય છે. અને એના સિવાય એક્સરસાઇઝ ના કરવી હોય તો બધા અત્યારના ટાઈમમાં બધા મોસ્ટલી બધા જ જે તમને એકદમ ખતરનાક બોડી બિલ્ડર બધા દેખાય ને એ બધા જ જે કોમ્પિટિશનમાં હોય છે એ લોકો તો બધા જ એ લોકો hormones, androgens use કરતા હોય છે. For example, weightlifter will have a quadricep muscle with cross-section area of about 150 centimeter square, so that the total strength of the quadricep muscle is between 500 થી 550 kg per centimeter square, કે જે નોર્મલી 3 થી 4 kg per centimeter square જેટલો હોય છે, બરાબર. એટલે ક્વોડ્રિસેપનો નોર્મલ કદાચ અલગ હશે, બટ ઇન જનરલ વાત છે, એવરેજ. તો બી આપણે ચલો ને આની જગ્યાએ એટલે મીન્સ 3 થી 4 કીધો તો ક્વોડ્રિસેપનો કદાચ બહુ 10 ગણી લો કે 20 ગણી લો, પણ આનો તો 500 થી 550 જેટલો હોય છે. ઓકે. નંબર જો કે બેઝિકલી જોવા જઈએ તો આ આખા ક્વોડ્રિસેપ મસલની વાત કરે છે, એટલે આપણે આ જોવાનું હોય, બરાબર. જો આપણો 10 થી 20 જેટલો હોય તો પેલાનો ક્રોસ સેક્શનનો 150 સેન્ટીમીટર સ્ક્વેર જેટલો હોય છે. ઓકે. નાઉ કમ્સ ધ ટાઈપ ઓફ ધ મસલ સ્ટ્રેન્થ. કેવી ટાઈપની સ્ટ્રેન્થ હોય છે? ધ સ્ટ્રેન્થ ઓફ ધ મસલ ઇઝ ઓફ 2 ટાઈપ, કોન્ટ્રાક્ટાઇલ સ્ટ્રેન્થ અને હોલ્ડિંગ સ્ટ્રેન્થ. બરાબર, 2 ટાઈપ. કઈ રીતે? કોન્ટ્રાક્ટાઇલ સ્ટ્રેન્થ ઇઝ સ્ટ્રેન્થ of the muscle during the actual contraction or shortening of the muscle fiber. તમે પેલું આપણે ટગ ઓફ વોર હોય છે ને, લાઈક દોરડા ખેંચ, એની અંદર અથવા તો આપણે એકબીજાનો હાથ નથી દબાવતા જોરથી, આપણે ગ્રીપ, એક્ઝેક્ટલી ગ્રીપ કહીએ છીએ કે તમે કોઈ પણ વસ્તુને કેટલું સ્ટ્રોંગલી પકડી શકો છો, દબાઈ શકો છો, એને કોન્ટ્રાક્ટાઇલ સ્ટ્રેન્થની અંદર ઇન્વોલ્વ કરી શકાય, બરાબર. હવે આ તો મેં ખાલી એક્ઝામ્પલ દીધું હાથના મસલ્સનું. આવું કોન્ટ્રાક્ટાઇલ સ્ટ્રેન્થ દરેક મસલ્સની હોય. સપોઝ તમારા બાયસેપ્સ મસલ્સની બી વાત કરીએ તો એની અંદર પણ એ જ વસ્તુ આવે છે કે કેટલું જ જોરથી અને કેટલું જ સમય સુધી કોન્ટ્રાક્ટાઇલ થઈ શકાય, બરાબર. ઓકે, સોરી, મેં જે ગ્રીપ કીધું ને એ હોલ્ડિંગ સ્ટ્રેન્થમાં આવે. જ્યારે કોન્ટ્રાક્ટાઇલ જાને ભાઈ છોડો, પડ્યું રહ્યા દો. હોલ્ડિંગ સ્ટ્રેન્થ એ ગ્રીપની જે વાત કરીને હોલ્ડિંગ સ્ટ્રેન્થની અંદર આવે. જ્યારે કોન્ટ્રાક્ટાઇલ સ્ટ્રેન્થ એટલે તમે એકવારમાં કેટલું ઊંચું કરીને મૂકી શકો છો એની વાત આવે છે. સો કોન્ટ્રાક્ટાઇલ સ્ટ્રેન્થ ઇઝ ધ સ્ટ્રેન્થ ઓફ ધ મસલ ડ્યુરિંગ એકચ્યુઅલ કોન્ટ્રેક્શન. મને વચ્ચે નડ્યા કરશે, હું હટાવી જ દઈશ. જસ્ટ વેઇટ, કંઈક તો હશે અંડરલાઈન. હવે
જાકે પણ અરે મારે વિડીયો પોઝ કરીને કરવું પડશે. ઓકે છોડો જવા દો. Contractile strength is the strength of muscle during the actual contraction or shortening of muscle fiber. For example, while jumping, perfect example. While jumping, when the person take his body off the ground, there is a contraction of the leg muscle. This is called the contractile strength. એટલે કેટલું કોણ ઊંચું કૂદી શકે છે? સપોઝ બંને સરખા વજન ના હોય તોની વાત છે. તો એમાં પરથી આપણે એવું કન્સિડર કરી શકીએ કે ભાઈ બિલાનો સ્ટ્રેન્થ વધારે છે, કોન્ટ્રાક્ટાઇલ પાવર વધારે છે. હવે આવે છે હોલ્ડિંગ સ્ટ્રેન્થ. So the holding strength is the force produced while stretching the contracted muscles. For example, while landing after jumping, the leg muscle are stretched. The force developed by the muscle at the time is called the holding strength. બરાબર? See, holding strength is a force produced while stretching the contracted muscle. જે muscle contracted છે, સ્ટ્રેચ એને સ્ટ્રેચ કરવામાં તમે કેટલી પેલી રાખો છો એની એ વાત આવે છે હોલ્ડિંગ સ્ટ્રેન્થ. અને એનું એક્ઝામ્પલ આપે છે વાઇલ લેન્ડિંગ આફ્ટર જમ્પિંગ. સપોઝ તમારી હોલ્ડિંગ લેન્થ ના હોય ને તો તમે કૂદ્યા પછી તમારું પોસ્ચર મેન્ટેન ના કરી શકો, લથડીને પડી જ જાઓ. બરાબર? એટલે કૂદીને નીચે પડ્યા પછી પણ આપણા મસલ્સ છે કોન્ટ્રેક્ટેડ છે એને સ્ટ્રેચ કરવા માટે જે ફોર્સ પ્રોડ્યુસ કરવો પડે છે એને આપણે હોલ્ડિંગ સ્ટ્રેન્થ કહીએ છીએ. Okay, the force developed the force developed by the muscle at the time is called the holding strength. The holding strength is greater than the contractile strength. Okay, contractile strength કરતા holding strength વધારે પાવરફુલ હોય છે. ઓકે, હવે આવે છે power of the muscles. Amount of work done by the muscle in a given unit of time is called the power. Power of the muscle depend upon the three factor. Muscle power is directly proportional to these three factor. આપણે જોઈએ છે 3 ફેક્ટર. પણ શું કીધું? એ અમાઉન્ટ ઓફ વર્ક કે જે થયું ડન કરવામાં આવે છે બાય ધ મસલ એટ ધ ગિવન યુનિટ ઓફ ટાઈમ, અમુક સ્પેસિફિક ટાઈમની અંદર એ મસલ કેટલું વર્ક કરે છે એને એ મસલનો પાવર કહેવામાં આવે છે. કેટલું જોરથી કરે છે એવું નહીં, કેટલું કરે છે એની વાત છે. Amount of work done by the muscle in a given unit of time is called the power. The power of the muscle depend upon the three factors. એ જોઈએ છે. તો પહેલું આવે છે strength of the muscle, second force of contraction અને ત્રીજું frequency of contraction. બરાબર? સ્ટ્રેન્થ ઉપર આધારિત છે, એના ફોર્સ કેટલા ફોર્સથી કરે છે એની ઉપર આધારિત છે અને ફ્રીક્વન્સી ઉપર આધારિત છે. સી, આમાં સપોઝ આપણે દોડવાનું એક્ઝામ્પલ વિચારીએ કે તો તમે કેટલી સ્ટ્રેન્થથી દોડી રહ્યા છો, કેટલા ફોર્સથી દોડી રહ્યા છો, એટલે અને ફોર્સ ઓફ કોન્ટ્રેક્શન એની અંદર કેટલું આમ ઝટકો મારીને દોડો છો, એટલે મીન્સ મસલ્સને કેટલા જોરથી કોન્ટ્રેક્ટ કરો છો અને કેટલું ફટાફટ દોડો છો, કેટલા પગલાં વધારે લો છો, કેટલું ફ્રીક્વન્સીમાં કોન્ટ્રેક્શન થાય છે, એ બધા ઉપર પાવર, મસલનો પાવર ડિપેન્ડ કરે છે. અને મસલનો પાવર એટલે બેઝિકલી આપણે શું કીધું, એક શોર્ટ ટાઈમની અંદર તમે આમથી આમ દોડી ગયા તો એના ઉપરથી તમારો એ મસલનો પાવર નક્કી થઈ શકે છે. સો મસલ પાવર ઇઝ જનરલી એક્સપ્રેસ ઇન ધ કિલોગ્રામ મીટર પર મિનિટ. કિલોગ્રામ meter per minute, that is kgm per minute. That is the weight lifted by a muscle to a height of 1 meter for 1 minute. Okay, 1 મિનિટ સુધી 1 મીટર ઊંચું વજન ઊંચકવા માટે જે ફોર્સ લગાવે છે એને આપણે મસલનો પાવર કહીએ છીએ. See, once again, muscle power is generally expressed in kilogram meter per minute. That is the weight lifted by a muscle to a height of 1 meter for 1 minute. The maximum power achieved by all the muscle in the body of a highly trained athlete with all the muscles working together is approximately પહેલી 8થી 10 સેકન્ડમાં કેટલો હોય તો 7000 કિલોગ્રામ મીટર પર મિનિટ. એના પછીની 1 મિનિટ સુધી જો આપણે જોઈએ તો 4000 જેટલો હોય છે અને પછી 30 મિનિટ સુધી જોઈએ તો 1700 જેટલો હોય છે. આ સૌથી હેલ્ધીમાં હેલ્ધી માણસની આપણે ચેક કર્યું એની વાત કરીએ છીએ.
This shows that the maximum power is developed only for shorter period of time. એટલે વસ્તુ શું બતાડે છે કે જો આપણો મેક્સિમમ પાવર જે હોય છે ને એ શરૂઆતની થોડીક મિનિટો માટે જ આપણે થોડીક સેકન્ડો માટે જ પ્રોડ્યુસ કરી શકીએ છીએ, પછી ધીરે ધીરે એ ઓછું થવાનું સ્ટાર્ટ થઈ જાય છે. ઓકે, સો ધીસ વોઝ ધ પાવર. હવે આવે છે એન્ડ્યોરન્સ ઓફ ધ મસલ. એમાં શું કહે છે? કેપેસિટી ઓફ ધ મસલ to withstand the power produced during the activity is called the endurance. It depends mostly upon the supply of nutrition of the muscles. એટલે say suppose તમે એવું કીધું, મેં તમને કીધું કે ભાઈ તમારે 10 કિલોમીટર પર અવરની સ્પીડે 100 મીટર દોડવાનું છે, તો એક એઝ એક્ઝામ્પલ તમે દોડી ગયા, પણ હવે હું કહું છું 50 કિલોમીટર દોડવાનું છે, તો શું થશે? એક ટાઈમ જતાં જતાં તમારી સ્પીડ ધીરે ધીરે ઓછી થતી જશે. પછી એક ટાઈમ આવશે જ્યારે તમે સિમ્પલી ચાલવા માંડશો, તો એ શું થયું કહેવાય? તમારો પાવર ઓછો થયો કહેવાય. બરાબર? એન્ડ્યોરન્સ છે, મસલ ખેંચી શકશે ખરા, પણ પાવર ઓછો થઈ ગયો. સો એન્ડ્યોરન્સ શું કીધું કે તો લોંગ ટાઈમ સુધી, એક ટાઈમ એવો આવશે ત્યારે તમે ચાલી બી નહીં શકો, એક સ્ટેપ બી નહીં લઈ શકો, ત્યારે લથડીને પડી જશો. બરાબર? સો એ શું થયું કહેવાય કે ભાઈ હવે એનું એન્ડ્યોરન્સ પણ પતી ગયું. બરાબર? એટલે સહનશીલતા પતી ગઈ. એક્ઝેક્ટ વર્ડ અહીંયા મૂકો તો. સો ધ કેપેસિટી ઓફ ધ મસલ ટુ વિથસ્ટેન્ડ ધ પાવર પ્રોડ્યુસ ડ્યુરિંગ ધ એક્ટિવિટી ઇઝ કોલ્ડ ધ એન્ડ્યોરન્સ. ઇટ ડિપેન્ડ મોસ્ટલી ઓન ધ સપ્લાય ઓફ ન્યુટ્રિશન ઓફ ટુ ધ મસલ્સ. ભાઈ જો તમારું બોડીની અંદર શુગર લેવલ એકદમ લો થઈ જાય તો પણ આ સિચ્યુએશન ક્રિએટ થઈ શકે છે. બરાબર? એના સિવાય ઘણા બધા ફેક્ટર છે જે ઇફેક્ટ કરે. તમારું અંદર લેક્ટિક એસિડ ફોર્મેશન થઈ જતું હોય, એટીપી પેલા શું કહેવાય એક્ઝોસ્ટ થઈ જતા હોય તેવી કન્ડિશન પર. બેઝિકલી મેઇન વસ્તુ એટલી છે કે ભાઈ ન્યુટ્રિશન ઓફ ધ મસલ્સને કેટલું કોન્સ્ટન્ટલી મળે છે એની ઉપર એનો એન્ડ્યોરન્સ નક્કી થતો હોય છે. હવે પછી વાત છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ન્યુટ્રિટિવ સબસ્ટન્સ ફોર મસલ ઇઝ ગ્લાયકોજન. This is actually stored in the muscle before the beginning of activity. એટલે અહીંયા શું કહે છે આપણને? સોરી, મારું માઇક પહેલાં કનેક્ટેડ જ નહોતું ને ડાયરેક્ટ કન્ટિન્યુઅસ ચાલુ હતું. ઓકે, ચલો. Most important nutritive substance for the muscle is glycogen. This is actually stored in the muscle before beginning of the activity. Obviously આપણે વાત કરી હતી, ઉપર બી જોયું હતું કે ભાઈ ગ્લાયકોજન એ મસલ્સની અંદર ઓલરેડી સ્ટોર્ડ હોય છે. બરાબર? This is actually stored in the muscle before the beginning of the activity. More amount of glycogen can be stored in the muscle if the person take a diet containing more carbohydrate. જો વધારે કાર્બોહાઈડ્રેટ વાળું ફૂડ લેવામાં આવે તો વધારે ગ્લાયકોજન સ્ટોર થઈ શકે. Then the diet containing fat or mixed diet. બરાબર? વધારે કાર્બોહાઈડ્રેટ વાળું ડાયટ એ ફેટ અથવા તો પેલું મિક્સ પ્રોટીન વાળું ડાયટ હોય એના કરતાં વધારે જો કાર્બોહાઈડ્રેટ વાળું લે તો મસલની અંદર વધારે ગ્લાયકોજન સ્ટોર થઈ શકે. એટલા માટે એથ્લીટ હોય કે પછી બીજા પેલા શું કહેવાય પાવર બોડી બિલ્ડર હોય, એ લોકોને જ્યારે સ્ટેજ પર જવાનું હોય અથવા તો પરફોર્મન્સ કરવાનું હોય ને એ વખતે એ લોકો એના આગલા દિવસે કાર્બોહાઈડ્રેટથી પોતાની જાતને લોડ કરતા હોય છે. સો જેના લીધે મસલ્સની અંદર વધારે ગ્લાયકોજન સ્ટોર થાય અને એ લાંબો સમય સુધી ખેંચી શકે એ લોકો. So the following is the amount of glycogen stored in the muscle in the person taking different diet. જો હાઈ કાર્બોહાઈડ્રેટ ડાયટ લેતા હોય તો 40 ગ્રામ પર કિલો મસલ વેઇટ જેટલું એમની અંદર સ્ટોર રહેતું હોય. મિક્સ ડાયટ લેતા હોય તો 20 ગ્રામ પર કેજી, અને હાઈ ફેટ ડાયટ લેતા હોય તો 6 ગ્રામ પર કેજી જેટલું રહેતું હોય છે. બરાબર? સો ધીસ ઇઝ ધ એન્ડ્યોરન્સ ઓફ ધ મસલ્સ. એન્ડ ઓકે, સો અહીંયા આગળ આપણું એન્ડ્યોરન્સ ઓફ ધ મસલ્સ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે અને જોડે જોડે મસલ ફિઝિયોલોજી પણ કમ્પ્લીટ થાય છે. ઓકે, સો કંઈ ક્વેશ્ચન, કંઈ પણ ડાઉટ હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. થેન્ક યુ.